Hello students, welcome to a new video of Unit 1. Unit 1 નું ટાઇટલ છે Against the Odds. આ યુનિટમાં આપણે અગાઉ બે અલગ અલગ સ્ટોરીઝ જોઈ. એમાં પહેલી હતી ટ્રેક્સ ટુ તાજનગર અને બીજી સીતાપુર્સ લાઇટ. Now in this session we will see one more inspirational story. તો હવે જે સ્ટોરી જોવાના છે એનું નામ છે Palakkad's Public Library. तो समझिए आ स्टोरी. In Kerala, the Palakkad District Public Library has been up and running since September 2013. In Kerala એટલે કે કેરળમાં the Palakkad District Public Library એટલે પલક્કડ જિલ્લાનું જે સાર્વજનિક પુસ્તકાલય છે એ has been up and running. અહીંયા જે છે અપ એન્ડ રનિંગ એ આખો શબ્દ સમૂહ સાથે યાદ રાખવાનો. અપ એન્ડ રનિંગ એટલે કાર્યરત હોવું. સિન્સ સપ્ટેમ્બર 2013 એટલે કે સપ્ટેમ્બર 2013 થી. સિન્સનો મતલબ થાય થી. તો કેરળમાં સપ્ટેમ્બર 2013 થી પલક્કડ જિલ્લાની સાર્વજનિક જે લાઇબ્રેરી છે પુસ્તકાલય છે એ કાર્યરત છે. ઇટ ઇઝ અ ફાઇન મોડર્ન લાઇબ્રેરી, a center for information, knowledge, wisdom, cultural activities, research and reference. It is a fine modern library. એટલે એક સરસ મજાની આધુનિક લાઇબ્રેરી છે, આધુનિક પુસ્તકાલય છે. એની સાથે સાથે a center for information, center એટલે કેન્દ્ર, for information એટલે માહિતી માટેનું, knowledge એટલે જ્ઞાન માટેનું, wisdom એટલે શાણપણ માટેનું, કલ્ચરલ એક્ટિવિટીઝ એટલે સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ માટેનું, રિસર્ચ એટલે કે સંશોધન અને રેફરન્સ એટલે સંદર્ભ, આ બધાના કેન્દ્ર સમાન છે. તો આખું વાક્ય એવું કહે છે કે એક સરસ મજાની આધુનિક લાઇબ્રેરી છે, આધુનિક પુસ્તકાલય છે અને સાથે સાથે એ માહિતી, જ્ઞાન, શાણપણ, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, સંશોધન અને સંદર્ભનું કેન્દ્ર છે. બટ ઇટ હેઝ રિસન્ટલી બીન ઇન ધ ન્યૂઝ ફોર ડિફરન્ટ રીઝન્સ. બટ એટલે પણ ઇટ ઇઝ રિસન્ટલી એટલે તાજેતરમાં અથવા તો હમણાં બીન ઇન ધ ન્યૂઝ એટલે સમાચારમાં છે, ખબરોમાં છે. ફોર ડિફરન્ટ રીઝન્સ એટલે જુદા કારણોથી. એટલે એ 2013થી એક્ટિવ છે અને આટલી બધી બાબતોનું એ કેન્દ્ર છે આપણને જણાવ્યું. પણ અત્યારે હમણાં એ કોઈક બીજા કારણોથી ચર્ચામાં છે એવું કહે છે. કઈ બાબતને લઈને ચર્ચામાં છે જોઈએ. A third of its 1000 members are women. A third એટલે ત્રીજા ભાગના. Of its 1000 members એટલે એના 1000 સભ્યોમાંથી are women એટલે સ્ત્રીઓ છે. તો આ પુસ્તકાલયની ખાસિયત એ છે કે એના જે 1000 સભ્યો છે એમાંથી ત્રીજા ભાગના સ્ત્રીઓ છે. These women, supported by the shared space the library offered them, launched a women's unit in February 2014. These women એટલે આ સ્ત્રીઓ, supported by એટલે ની મદદથી, the shared space એટલે સહિયારી જગ્યા, the library offered them એટલે કે લાઇબ્રેરી તેમને આપી એની મદદથી, launched a women's unit એટલે એમણે સ્ત્રીઓ માટેનો એક વિભાગ શરૂ કર્યો. ઇન ફેબ્રુઆરી 2014 એટલે ફેબ્રુઆરી 2014માં. તો આમાં ઉપર કહ્યું કે 1000માંથી ત્રીજા ભાગના સભ્યો સ્ત્રીઓ છે. તો આ સ્ત્રીઓને પુસ્તકાલયે એક જગ્યા આપી, ઉપયોગ કરવા માટે જગ્યા આપી. એ જગ્યાનો ઉપયોગ કરીને આ સ્ત્રીઓએ ફેબ્રુઆરી 2014માં સ્ત્રીઓ માટેનો એક અલગ વિભાગ શરૂ કર્યો. The unit got together to discuss methods of empowering women. The unit got together એટલે આ જે વિભાગ છે એના સભ્યો, એના લોકો બધા એટલે બધી સ્ત્રીઓ એકઠી થઈ. ગેટ ટુગેધર એટલે ભેગા થવું. ટુ ડિસ્કસ એટલે ચર્ચા કરવા માટે. મેથડ્સ ઓફ એમ્પાવરિંગ વિમેન, મેથડ એટલે પદ્ધતિઓ, એમ્પાવરિંગ વિમેન એટલે
સ્ત્રીઓને સશક્ત બનાવે, એટલે સ્ત્રીઓના સશક્તિકરણ માટે. તો 2014માં આ મહિલાઓ માટેનો એક વિભાગ શરૂ થયો અને આ યુનિટ જે છે એમાં જે સ્ત્રીઓ એ બધા ભેગા થયા અને સ્ત્રીના સશક્તિકરણની પદ્ધતિઓ વિશે ચર્ચા કરી કે કઈ રીતે સ્ત્રીને વધુ સશક્ત બનાવી શકાય. તો આ જે પહેલો પેસેજ છે એના પર આધારિત ક્વેશ્ચન્સ જોઈએ. ક્વેશ્ચન 1, વેન વોઝ ધ પલક્કડ ડિસ્ટ્રિક્ટ લાઇબ્રેરી સ્ટાર્ટેડ? વેન એટલે ક્યારે અને છેલ્લે સ્ટાર્ટેડ છે, આગળ વોઝ છે, વોઝ સ્ટાર્ટેડ એટલે શરૂ કરવામાં આવી. તો પલક્કડનું જે જિલ્લા પુસ્તકાલય છે એ ક્યારે શરૂ કરવામાં આવ્યું? એનો જવાબ જોઈએ. The Palakkad District Library was started in September 2013. એટલે પલક્કડ જિલ્લાનું જે પુસ્તકાલય છે એ સપ્ટેમ્બર 2013માં શરૂ કરાયું. નેક્સ્ટ ક્વેશ્ચન, વોટ ઇઝ યુનિક અબાઉટ ધ લાઇબ્રેરી મેમ્બર્સ? આ લાઇબ્રેરીના જે સભ્યો છે એના વિશે યુનિક શું છે, એટલે એની વિશેષતા શું છે? તો એના જવાબમાં 1/3 of the 1000 members of the library are women. તો આ પુસ્તકાલયના સભ્યોની બાબતમાં વિશેષ શું છે? વિશેષ એ છે કે 1/3 એટલે ત્રીજા ભાગના, ઓફ ધ 1000 મેમ્બર્સ એટલે 1000 સભ્યોમાંથી, એટલે લાઇબ્રેરીના 1000 સભ્યોમાંથી ત્રીજા ભાગના સભ્યો સ્ત્રીઓ છે. એ લાઇબ્રેરી મેમ્બર્સ વિશેની વિશેષતા છે. દેન why was the library in news? આ લાઇબ્રેરી કયા કારણથી, શેને લીધે ચર્ચામાં હતી? તો એનો જવાબ, the library was in news because the women members, supported by the shared space the library offered them, launched a women's unit in February 2014. The library was in news એટલે આ પુસ્તકાલય ચર્ચામાં હતું, ખબરોમાં હતું. because એટલે કારણ કે the women members એટલે મહિલા સભ્યો, સપોર્ટેડ બાય ધ શેર્ડ સ્પેસ એટલે સહિયારી જગ્યા, ધ લાઇબ્રેરી ઓફર્ડ ધેમ એટલે લાઇબ્રેરી એમને આપી, એનો ઉપયોગ કરીને લોન્ચ્ડ અ વિમેન્સ યુનિટ એટલે મહિલાઓ માટેનો વિભાગ શરૂ કર્યો ઇન ફેબ્રુઆરી 2014 એટલે ફેબ્રુઆરી 2014માં. તો આ લાઇબ્રેરી કયા કારણથી ખબરોમાં હતી? એ કારણથી ખબરોમાં હતી કે પુસ્તકાલય એમને જે જગ્યા આપી જે મહિલા સભ્યોને, એ જગ્યાનો ઉપયોગ કરીને એમણે ફેબ્રુઆરી 2014માં મહિલાઓ માટેનો વિભાગ શરૂ કર્યો. ત્યાંથી આગળ, વોટ ડીડ ધ વિમેન્સ યુનિટ ડિસ્કસ? એટલે આ મહિલાઓના વિભાગે શું ચર્ચા કરી? તો એમાં જોઈએ, ધ વિમેન્સ યુનિટ ડિસ્કસ્ડ મેથડ્સ ઓફ એમ્પાવરિંગ વિમેન. ડિસ્કસ્ડ એટલે ચર્ચા કરી, મેથડ્સ એટલે પદ્ધતિઓ, ઓફ એમ્પાવરિંગ વિમેન એટલે સ્ત્રીઓને સશક્ત બનાવવા વિશેની. તો મહિલાઓના વિભાગે સ્ત્રી સશક્તિકરણની પદ્ધતિઓ વિશે ચર્ચા કરી. આગળ બીજો પેસેજ જોઈએ. The library opened its halls for film screening, workshops in home economics or gardening, childcare or the arts, and for women to get help in managing family conflicts, legal disputes and professional problems. The library opened its halls. એટલે આ જે પુસ્તકાલય હતું એના જે હોલ હતા, ખંડ હતા, એમણે ખુલ્લા મૂક્યા ફોર ફિલ્મ સ્ક્રીનિંગ એટલે ફિલ્મ બતાવી શકાય એના માટે, ફિલ્મના પ્રદર્શન માટે. વર્કશોપ્સ એટલે કાર્યશાળાઓ, એટલે વર્કશોપમાં આપણે અગાઉ વાત થઈ હતી એમ કે એક વર્કશોપમાં અમુક પ્રકારનું કંઈક જ્ઞાન આપવામાં આવે, પ્રેક્ટિકલ જ્ઞાન કંઈક શીખવવામાં આવે, ટ્રેનિંગ આપવામાં આવે. તો એ કઈ કઈ બાબતોમાં વર્કશોપ હતા એ લખ્યું છે. હોમ ઇકોનોમિક્સ એટલે ઘરની જે અર્થવ્યવસ્થા હોય એના સિવાય ગાર્ડનિંગ એટલે બગીચા કામ વિશે, ચાઇલ્ડ કેર એટલે કે બાળ ઉછેર વિશે, આર્ટ્સ એટલે કલામાં, એના સિવાય બીજી કઈ બાબતોની વાત છે. એન્ડ ફોર વિમેન ટુ ગેટ હેલ્પ કે જેમાં સ્ત્રીઓને મદદ મળી શકે ઇન મેનેજિંગ ફેમિલી કોન્ફ્લિક્ટ્સ. ફેમિલી કોન્ફ્લિક્ટ્સ એટલે પારિવારિક ઝઘડાઓ જે થતા હોય એ બાબતને સંભાળવા માટે, એના સિવાય લીગલ ડિસ્પ્યુટ્સ એટલે કાયદાકીય તકરારો થતી હોય એ બાબત, અને પ્રોફેશનલ પ્રોબ્લેમ્સ એટલે વ્યવસાયિક સમસ્યા હોય એ બાબતમાં પણ મદદ મળી રહે એના માટે એમણે હોલ્સ ખુલ્લા મૂક્યા. તો આખું વાક્ય શું કહે છે કે ફિલ્મ પ્રદર્શન કરવા માટે, પછી ઘરની અર્થવ્યવસ્થા,
ગાર્ડનિંગ એટલે કે બગીચા કામ, બાળ ઉછેર, આર્ટ્સ વગેરેના વર્કશોપ યોજી શકાય એના માટે હોલ ખુલ્લા મૂક્યા. અને એના સિવાય સ્ત્રીઓને પારિવારિક ઝઘડાઓ કે કાયદાકીય તકરારો અથવા વ્યવસાયિક સમસ્યાની બાબતમાં પણ મદદ મળી રહે એમના માટે આ હોલ્સ ખુલ્લા મૂક્યા. The secretary of the library pointed out that through reading, women would realize their strength and forge a unity. The secretary of the library એટલે આ પુસ્તકાલયના જે સેક્રેટરી હોય એણે પોઇન્ટેડ આઉટ એટલે એમણે એવું ધ્યાન દોર્યું, એવું એમના ધ્યાનમાં આવ્યું કે થ્રુ રીડિંગ એટલે વાંચન દ્વારા women would realize their own strength. રિયલાઇઝ એટલે સમજાવવું. તો સ્ત્રીઓને પોતાની શક્તિ સમજાશે, પોતામાં કેટલી શક્તિ છે એ ખ્યાલ આવશે. એન્ડ ફોર્જ અ યુનિટી. ફોર્જ એટલે ઘડવું, યુનિટી એટલે એકતા, એનાથી એનામાં એકતા ઘડાશે એટલે એકતા સર્જાશે. તો આખું વાક્ય એવું કહે છે કે પુસ્તકાલયના જે સેક્રેટરી હતા એમણે એવું સૂચવ્યું અથવા એવું દર્શાવ્યું કે વાંચન દ્વારા સ્ત્રીઓ પોતાની શક્તિને સમજશે, ઓળખશે અને એ રીતે એમનામાં એકતા સદાશે એટલે એકતાનું નિર્માણ થશે. તો આ બીજો જે પેસેજ છે એના પર આધારિત ક્વેશ્ચન્સ પણ જોઈએ. વોટ ડીડ ધ સેક્રેટરી પોઈન્ટ આઉટ? સેક્રેટરીએ શું સૂચવ્યું? The secretary pointed out that through reading, women would realize their own strength and forge a unity. સેક્રેટરીએ એવું સૂચવ્યું કે થ્રુ રીડિંગ એટલે વાંચન દ્વારા women would realize their own strength એટલે સ્ત્રીઓને તેમની પોતાની શક્તિ સમજાશે and forge a unity અને એનાથી એમનામાં એકતાનું નિર્માણ થશે. Then, how does the library help women? આ પુસ્તકાલય કઈ રીતે સ્ત્રીઓને મદદ કરે છે? તો એના જવાબમાં The library helps women to manage family conflicts, legal disputes and professional problems. Helps women એટલે સ્ત્રીઓને મદદ કરે છે. To manage એટલે સંભાળવું, family conflicts એટલે પારિવારિક ઝઘડાઓ, legal disputes એટલે કાયદાકીય તકરારો કે વિવાદો and professional problems એટલે વ્યવસાયિક સમસ્યાઓ. તો આ જે પુસ્તકાલય છે એ સ્ત્રીઓને પારિવારિક ઝઘડાઓ, કાયદાકીય તકરારો કે વિવાદો અથવા વ્યવસાયિક સમસ્યાઓ એનો ઉકેલ લાવવામાં, એને સંભાળવામાં મદદ કરે છે. Then, what kind of workshops are conducted in the library? What kind એટલે કયા પ્રકારના? આ લાઇબ્રેરીમાં કયા પ્રકારના વર્કશોપ્સ યોજાય છે અથવા તો ચલાવવામાં આવે છે? તો એમાં જોઈએ વર્કશોપ્સ ઇન હોમ economics, gardening, child care and arts are conducted in the library. તો હોમ economics એટલે ઘરની અર્થવ્યવસ્થા, ગાર્ડનિંગ એટલે બગીચા કામ, ચાઇલ્ડ કેર એટલે બાળ ઉછેર અને આર્ટ્સ એટલે કલા. આ બધા વિષયોમાં વર્કશોપ્સ કન્ડક્ટેડ એટલે યોજવામાં આવે છે. આ બધી બાબતોના વર્કશોપ્સ લાઇબ્રેરીમાં યોજવામાં આવે છે. Then, what did the library open its halls for? અહીંયા આગળ વોટ છે, છેલ્લે ફોર છે, એટલે બંને સાથે હોય એવું પણ બની શકે. ફોર વોટથી પણ શરૂ થઈ શકે આ ક્વેશ્ચન. તો એનો મતલબ એવો થાય શેના માટે? તો આ પુસ્તકાલય એમના જે ખંડો હતા, હોલ હતા, એ શેના માટે ઓપન કર્યા, શેના માટે ખુલ્લા મૂક્યા? તો એનો જવાબ The library opened its halls for film screening, workshops in home economics or gardening, childcare or the arts, and for women to get help in managing family conflicts, legal disputes and professional problems. તો આમાં ઉપરથી આખો જ છે પહેલો પેસેજ, એમાં શું લખ્યું છે? ફિલ્મ સ્ક્રીનિંગ એટલે ફિલ્મ બતાવી શકાય એના માટે, પછી ઘરની અર્થવ્યવસ્થા, બગીચા કામ, બાળ ઉછેર, કલા એના માટેના વર્કશોપ્સ યોજી શકાય એના માટે હોલ ખુલ્લા મૂક્યા. એના સિવાય સ્ત્રીઓને આ બાબતોમાં મદદ મળી રહે, પારિવારિક ઝઘડાઓ, કાયદાકીય તકરારો કે વ્યવસાયિક સમસ્યાઓનો ઉકેલ લાવવા કે એ સંભાળવા માટે પણ મદદ મળી રહે એટલા માટે એ ખંડ ખુલ્લા મૂક્યા. Let's see one more passage. It was noted that the lending libraries of earlier times were disappearing and the present rural reading rooms were too often full of only male readers. It was noted એટલે એવું નોંધવામાં આવ્યું, એટલે એવું ધ્યાનમાં આવ્યું કે લેન્ડિંગ લાઇબ્રેરીઝ,
લેન્ડિંગ એટલે જે પુસ્તકો લેન્ડ કરે, જ્યાંથી સભ્યો હોય એ પુસ્તકો ઘરે વાંચવા લઈ જાય એને લેન્ડિંગ લાઇબ્રેરી કહેવાય. ઓફ અર્લિયર ટાઈમ્સ એટલે અગાઉના સમયની. વર ડિસઅપિયરિંગ એટલે અદ્રશ્ય થતી જતી હતી, એટલે એવી લાઇબ્રેરીઝ ઓછી થતી જતી હતી. એન્ડ પ્રેઝન્ટ રૂરલ રીડિંગ રૂમ્સ, પ્રેઝન્ટ એટલે હાલના, રૂરલ એટલે ગ્રામ્ય, રીડિંગ રૂમ્સ એટલે વાંચન ખંડો, વર ટુ ઓફન એટલે ઘણી વખત, ફૂલ ઓફ ઓનલી મેલ રીડર્સ, ફૂલ ઓફ એટલે થી ભરેલા હોય, માત્ર પુરુષ વાંચકોથી આખા ભરેલા એવું થતું. એટલે એવું ધ્યાનમાં આવ્યું કે અગાઉના સમયની જે પુસ્તકો આપતી લાઇબ્રેરીઝ હતી એ ઓછી થતી જતી હતી, અને અત્યારના સમયની ગામડા કક્ષાની જે ગ્રામ્ય વાંચન ખંડ પ્રકારની જે હોય, જ્યાં પુસ્તકો લઈ જવાના નહીં પણ ત્યાં બેસીને વાંચવાના હોય, એ પ્રકારના રીડિંગ રૂમ્સ હોય, એમાં ઘણી વખત વધુમાં વધુ વખત એવું થતું કે ત્યાં પુરુષ વાંચકો હોય, એટલે સ્ત્રીઓ માટે થોડું એ એક પ્રકારની સમસ્યા હતી. The unit discussed that if the once well-read women of Kerala continued to squander their hours in front of television, it would encourage a climate in which women are afraid to go out after dark. The unit discussed that, એટલે મહિલાઓનો જે વિભાગ હતો એણે એવી ચર્ચા કરી કે if the once well-read, if એટલે જો, once well-read એટલે એક સમયની સુશિક્ષિત, women એટલે કે સ્ત્રીઓ, of Kerala એટલે કેરલાની, કન્ટિન્યુડ એટલે ચાલુ રાખે, ટુ સ્કોન્ડર ધેટ અવર્સ એટલે એમની કલાકો, એમનો સમય બગાડવાનો, સ્કોન્ડર એટલે બગાડવું, વેડફી નાખવું વગેરે, ઇન ફ્રન્ટ ઓફ ટેલિવિઝન એટલે ટીવીની સામે, તો ઇટ વુડ એન્કરેજ એટલે એનાથી પ્રોત્સાહન મળશે, અ ક્લાઇમેટ એટલે એવા વાતાવરણને, ઇન વિચ એટલે જેમાં, વિમેન આર અફ્રેડ ટુ ગો આઉટ, અફ્રેડ એટલે ડરવું, આર અફ્રેડ એટલે થી ડરે એવું થાય, ટુ ગો આઉટ એટલે બહાર જવું, આફ્ટર ડાર્ક એટલે અંધકાર થયા પછી, એટલે દિવસ પૂરો થાય પછી. એટલે એ જે વિભાગ હતો એમણે શું ચર્ચા કરી, એમણે એવું કહ્યું કે એક વખતની જે સુશિક્ષિત સ્ત્રીઓ હોય કેરલાની, એ જો ટીવીની સામે બેસીને ઘણો બધો સમય બગાડવાનું ચાલુ રાખશે તો એનાથી એવા વાતાવરણને પ્રોત્સાહન મળશે, એટલે એવું વાતાવરણ સર્જાશે કે જેમાં સાંજના સમયે એટલે દિવસ પૂરો થયા પછી સ્ત્રીઓ બહાર જતા ડરશે એવું થશે. કારણ કે ટીવીની સામે ઘરમાં જ બેઠી રહેતી મોટાભાગની સ્ત્રીઓ, તો બહાર સ્ત્રીઓની સંખ્યા ઓછી હોવાને લીધે એક પ્રકારનું ભયનું વાતાવરણ સર્જાઈ શકે. So the unit has formulated plans on opening separate reading rooms for women. So એટલે તેથી the unit has formulated plans, formulated એટલે બનાવવાના અર્થમાં છે, એટલે યોજનાઓ બનાવી છે, on opening એટલે શરૂ કરવા વિશે, સેપરેટ રીડિંગ રૂમ્સ એટલે અલગ વાંચન ખંડો, ફોર વિમેન એટલે સ્ત્રીઓ માટે. તેથી આ જે મહિલાઓનો યુનિટ છે, આ વિભાગ છે, એમણે સ્ત્રીઓ માટેના અલગ વાંચન ખંડ શરૂ કરવા વિશે યોજના બનાવી છે. તો ઉપર અહીંયા શું કહ્યું કે રીડિંગ રૂમ્સમાં મોટા ભાગે મેલ રીડર્સ હોય એવું થતું, એટલે પુરુષ વાંચકો હોય એવું થતું, એના લીધે સ્ત્રીઓ માટે એ અનુકૂળ ના રહે, અને જો સ્ત્રીઓ એ રીતે બહાર નીકળવાનું ઓછું રાખે અને ટીવીની સામે જ વધુ સમય વિતાવે તો બહાર ભયનું વાતાવરણ સર્જાઈ શકે. એટલા માટે સ્ત્રીઓ પણ ત્યાં આવીને વાંચી શકે, એના માટે સ્ત્રીઓના વિશેષ અલગ રીડિંગ રૂમ બનાવવાની યોજના ઘડી. Now let's see questions based on this passage. What was the problem of the libraries of earlier times and present times? What was the problem એટલે શું સમસ્યા હતી, of the libraries એટલે પુસ્તકાલયોની, of earlier times એટલે અગાઉના સમયની, and the present times એટલે અત્યારના સમયની. તો અગાઉના સમયની અને અત્યારના સમયની જે લાઇબ્રેરીઝ છે, પુસ્તકાલયો છે, એની સમસ્યા શું હતી? તો એમાં જોઈએ, the libraries of earlier times were disappearing, એટલે અગાઉના સમયની જે લાઇબ્રેરીઝ હતી, જે પુસ્તકાલયો હતા, એ ડિસઅપિયરિંગ એટલે ઓછા થતા જતા હતા એવું કહે છે. એન્ડ ધ લાઇબ્રેરીઝ ઓફ ધ પ્રેઝન્ટ ટાઈમ્સ એટલે અત્યારના સમયના પુસ્તકાલયો were too full of male readers, એટલે એ પુરુષ વાંચકોથી ખૂબ જ ભરેલા, એટલે ત્યાં ઘણા પુરુષ વાંચકો એવું થતું. એટલે અગાઉના જે પુસ્તકાલયો હતા, લેન્ડિંગ લાઇબ્રેરીઝ, એ ઓછા થતા જતા હતા, અને અત્યારના પુસ્તકાલયોમાં વધુમાં વધુ પુરુષ વાંચકો હોય એવું એ સમસ્યા હતી. Then
What would happen if the women wasted their time watching TV? What would happen એટલે શું થાય? If એટલે જો the women એટલે સ્ત્રીઓ wasted their time એટલે એમનો સમય બગાડે watching TV એટલે ટીવી જોવામાં. એટલે કેરલાની સ્ત્રીઓ વિશે આગળ આપણે જોયું આ પેસેજમાં કે એમાં લખ્યું હતું કે એ ટીવી સામે જ જો ઘણો બધો સમય બગાડે તો શું થાય? તો એ જોઈએ. If the women wasted their time watching TV, it would encourage a climate in which women are afraid to go out after dark. If the women wasted their time watching TV, એટલે જો સ્ત્રીઓ ટીવી જોવામાં પોતાનો સમય બગાડે તો it would encourage a climate એટલે એનાથી એવા વાતાવરણને પ્રોત્સાહન મળે કે જેમાં in which એટલે જેમાં women are afraid to go out after dark. એટલે સ્ત્રીઓ અંધારું થયા પછી એટલે દિવસ પૂરો થયા પછી બહાર જતા ડરે એવું વાતાવરણ સર્જાય. Then what has the women's unit planned? સ્ત્રીઓનો જે યુનિટ છે, સ્ત્રીઓનો વિભાગ છે, આણે શું આયોજન કર્યું છે? તો જોઈએ. The women's unit has planned to open separate reading rooms for women. Has planned એટલે એમણે યોજના ઘડી છે. To open એટલે શરૂ કરવાની. Separate reading rooms એટલે અલગ વાંચન ખંડો for women એટલે સ્ત્રીઓ માટે. તો આ પુસ્તકાલયના સ્ત્રીઓના વિભાગે સ્ત્રીઓ માટેના અલગ વાંચન ખંડો શરૂ કરવાની યોજના બનાવી છે. Then we will see one more passage. Palakkad's district library stands tall as a beacon to encourage women's empowerment through classes, clubs, workshops and reading rooms. Palakkad's district library એટલે પલક્કડનું જિલ્લા પુસ્તકાલય stands tall. Stand tall એટલે આમ ગૌરવપૂર્ણ ઊભા હોવું, એટલે ગૌરવપૂર્ણ રીતે કાર્યરત છે આ પુસ્તકાલય. એઝ અ બીકન એટલે આમ દીવાદાંડી સમાન, એક મશાલ સમાન એવું કહેવા માંગે છે. ટુ એન્કરેજ વિમેન્સ એમ્પાવરમેન્ટ એટલે સ્ત્રીઓના સશક્તિકરણને પ્રોત્સાહિત કરવા માટે શેના દ્વારા? થ્રુ ક્લાસીસ એટલે વર્ગો દ્વારા, ક્લબ દ્વારા, વર્કશોપ દ્વારા અને રીડિંગ રૂમ એટલે વાંચન ખંડો દ્વારા. તો પલક્કડનું જે જિલ્લા પુસ્તકાલય છે એ વર્ગો દ્વારા, ક્લબ દ્વારા, વર્કશોપ દ્વારા અને રીડિંગ રૂમ દ્વારા સ્ત્રી સશક્તિકરણને પ્રોત્સાહિત કરનાર એક મશાલ સમાન આજે ગૌરવપૂર્ણ ઊભું છે, ગૌરવપૂર્ણ કાર્યરત છે. And then there are the books which will provide the women the strength they need to make good use of these opportunities. And then એટલે એના પછી ત્યારબાદ there are the books એટલે કેટલાક પુસ્તકો છે which will provide એટલે જે આપે the women એટલે સ્ત્રીઓને the strength એટલે શક્તિ, they need એટલે એમને જરૂર હોય, to make good use એટલે સારો ઉપયોગ કરવા માટે, સદુપયોગ કરવા માટે, of these opportunities એટલે આ તકોની. એટલે ઉપર આ જે પુસ્તકાલય છે સ્ત્રી સશક્તિકરણનું કઈ રીતે કાર્ય કરી રહી છે લખ્યું, અને એના સિવાય પુસ્તકો તો એવા છે જ કે જે સ્ત્રીઓને એવી શક્તિ આપે જે એને જરૂર હોય આ બધી તકોનો સદુપયોગ કરવા માટે. એટલે પુસ્તકોમાંથી પણ એવી એમને પ્રેરણા મળે, એક પ્રકારની શક્તિ મળે જેનાથી એ એમને મળેલી તકોનો સદુપયોગ કરી શકે. Now let's see questions based on this passage. How does the library encourage women empowerment? Encourage એટલે પ્રોત્સાહન આપવું, women empowerment એટલે સ્ત્રી સશક્તિકરણ. તો આ પુસ્તકાલય કઈ રીતે સ્ત્રી સશક્તિકરણને પ્રોત્સાહન આપે છે? The library encourages women empowerment through classes, clubs, workshops and reading rooms. Encourages એટલે પ્રોત્સાહન આપે છે કે ઉત્તેજન આપે છે. women empowerment એટલે સ્ત્રી સશક્તિકરણને થ્રુ એટલે દ્વારા. તો ક્લાસીસ એટલે કે વર્ગો દ્વારા, ક્લબ દ્વારા, વર્કશોપ દ્વારા અને વાંચન ખંડો દ્વારા સ્ત્રી સશક્તિકરણને ઉત્તેજન આપે છે. How will the books help women? પુસ્તકો સ્ત્રીઓને કઈ રીતે મદદરૂપ થાય? તો એના જવાબમાં the books will give women the strength to make good use of opportunities to empower themselves. Will give women the strength એટલે સ્ત્રીઓને શક્તિ આપે, to make good use એટલે સદુપયોગ કરવો, of opportunities એટલે તકોનો, to empower themselves એટલે પોતાને સશક્ત બનાવવા માટે. એટલે સ્ત્રીઓને
પોતાને સશક્ત બનવા માટેની જે તકો હોય એનો સદુપયોગ કરવા માટે જે શક્તિ જરૂરી હોય એ પુસ્તકો આપે એવું કહે છે. ઓકે સ્ટુડન્ટ્સ, અહીંયા યુનિટ 1નું મૂળ રીડ પૂરું થાય છે. આ યુનિટની ગ્લોસરી અને એના પર આધારિત આ યુનિટ પર આધારિત એક્સરસાઇઝીસ આપણે આગળના સેશનમાં જોઈશું. ઓકે, થેન્ક યુ વેરી મચ.